માટે કાલે યુદ્ધ ના જાશો રે, તમે જઈને પૂરણ પસ્તાશો રે, જાણી જોઈને દુખ્યા થાશો રે, મારા કંઠ શું કેવડાવો રે. વલણ દુખી તાશો નાથજી, ઉપજશે વિઘ્ન, કરો પ્રતિજ્ઞા નહીં જવાતો, માને મુજ મન સિયાવર રામચંદ્ર ભગવાન કી જય, પવન સુત હનુમાન કી જય, મા દિઘેશ્વરી માત કી જય. જય મુનિ ઋષિ એણી પેર બોલ્યા, સુણ જન્મે જયરાય, વિસ્તારી તુજને સંભળાવું સુધનવા મહિમાય. સુંદરી કહે સ્વામી મારા, પ્રતિજ્ઞા કરો કાંઈ, તો મુજ જીવને શાંતિ વડે ઉચાટ છે મનમાહી. એટલે સુદનવા એમ બોલ્યો, સાંભળ સાધ્વી સતી, સુરા નરની નારી થઈને ક્યાં દે કાયરમતી. મૂચતા તે દેવડાવી દવાઈ, તે કેમ લોપું વેણ, વિશ્વમાં કરતી થાય માથે થવું સુરાતન હીણ. જગતમાં અપકીર્તિ કરાવી, જીવવું તે જીવ કેવો, ગમે તેટલો ઊભો ફરે પણ જીવતા મુઆ જેવો. સૂત સાચો હોય ક્ષત્રિયોનો તો મરવાથી ન ડરે, રણ સંગ્રામે ન પડે પાછો મસ્તક કર લઈ ફરે. મરવું માને તે અજ્ઞાની, આત્મા મરતો નથી, ખોડ્યું છે તે પંચભૂતનું જીવ ન્યારો સર્વથી. જેવા વસ્ત્રો ઉતારવાના તેવી ઉતારવી કાયા, મિયા મહાદેવના બનવા જેવી ચૈતન્યને આ માયા. વસ્ત્ર વપુ ઉતારવા સરખા, તેમાંનો જાણવો ફેરો, કૃષ્ણ કાયાને નહીં આત્માને માટે કરું જગજેરો. રણમાં મરીએ તો ભવ તરીએ, મોક્ષની પદવી લઈએ, ક્ષત્રિય જાતિનો ધર્મ જઈએ છે, માટે બેસી કેમ રહીએ. કુળ લાજે જ્ઞાતિ લાજે, લાજે પોતાનો ધર્મ, મનુષ્યના વચન શાસ્ત્ર વિશે અબળા શું સમજો મર્મ. જીવવું મરવું મિથ્યા કહાણી, તે કેમ માન્ય સાચું, અસત્યને માની તેનું ઈશ્વરી જ્ઞાન કાચું. આ દેતજી બીજો તે લેવો જ્યારે ત્યારે એકવાર, નિશ્ચય થતા કેમ ડરવું સૌંદર્યવંતી નાર. એટલે સૌંદર્યવંતી બોલી, તમે તો મરવું ધાર્યું, તેથી તમને નહીં દઉં જાવા, કરો મારું વાર્યું. પિયુજી પાવલે લાગુ તમને, કોણ પછી મારું બેલી, એમ કહેવામાં બેવ ચક્ષુએ ચાલી આંસુ નિહેલી. એ સમય મધરાત્રિ થઈ છે, અબળા કરે વિલાપ, ભાઈ ભગીની વિનાની ભામી, વળી નથી મા બાપ. એકલો આશરો પરણ્યા પતિનો, બીજો વિશ્વંભર કેરો, તે વણસગું ન મળે એનું કલેશનો ઘટમાં ઘેરો. દુખે ગેરાણી નેત્રમાં પાણી વાણી, વિમળ કાઢે પોતાનો પતિનો પાલવ, જાલી રડવા લાગી રાડે. આક્રંદ કરતી બહુ વલવલતી, કકડતી કામિની, તે વેળાએ ભયંકર પાસે જગમગતી યામિની. કોમળ કાયા બહુ રૂપવતી, જોબન બાળવેશ, મૃગ્યા નેણી નહીં કાય કેણી, મસ્તક સુંદર કેશ. દંત જેના દાડમની કડીઓ, આંગળી ચંપકડી, હથેળી જેવી કમર સરકી, હોઠ રેખાઓ મળી. જાંગ કદડી સ્તંભા સરકી, કુમ કુમ પગની પાની, બોલવું કાલું લાગે વાલું,
બુદ્ધિ મોટી વય નાની. સુગડતા ચંચળાઈ ચોખ્ખાઈ કોઈ વાતે નહીં ખામી. વાણી મધુર શુભ ગુણ પૂરી અક્કલે નહીં અધૂરી. વિવેક વિદ્વાન વળી છે જાણે પતિવ્રતા ધર્મ. આચરણે ના ઉત્તમ યતિ મતિ સદી શુભ કર્મ. આભૂષણ વીણ અંગયોપે લોપે નહીં મર્યાદા. તેવે અબળા રડવા લાગી કંઠ વીણાનો નાદ. વલણ વીણા નાદે રામ રડે મધરાત્રિનો યોગ. વલ્લભ વદે સુણો સૌ અતિ ઉપજ્યો રોગ. સિયાવર રામચંદ્ર ભગવાન કી જય. પવન સુત હનુમાન કી જય. અગ્નિદેવ કી જય. હું તો યુદ્ધે ન જવા દઉં નાવલા રે. મારે તમ વીણ નથી આધાર. મારા રાજ યુદ્ધે ન જવા દઉં નાવલા રે. મેં તો જન્મીને જોયા છે આપને રે. નથી બીજા ત્રીજાની વાર. તમને આસુદમ લડવા તણો. હજી શું જોઈ થાક્યા સંસાર મારા. તમ વીણા નથી આધાર. મારા રાજ યુદ્ધે ન જવા દઉં નાવલા રે. મારે પિયર પનોતું થવાનું નથી રે. નથી ભાઈ ભોજાઈની મોગાય. નથી તાત માતો મોસાડ રે. નથી સૈયર બેનપણીઓ બાય મારા. તમ વીણ નથી આધાર. મારા રાજ યુદ્ધે ન જવા દઉં નાવલિયા રે. તમો રણ ચડી રજડાવો સો મને રે. પૂરણ પડી છે પેટમાં ફાળ. આવ્યું વિઘન વળ્યું વર્ષે રે. માટે પેલો આણું મારો કાળ. મારા તમ વીણા નથી આધાર. મારા રાજ યુદ્ધે ના જવા દઉં નાવલિયા રે. આવ્યું મારો પેલો આણું મારો કાળ. હળી મળી પૂરણ બેઠા નથી. નથી કરી સુખ દુઃખ તણી વાત. નથી હતી રમીને બોલિયા. મીઠ્યા વટલાવી છે મારી જાત. મારા નાવલિયા ઉદ્દે ન જવા દઉં તમને રે. પૂર્ણ પરણ્યાનો લાવો લીધો નથી રે. પીરસી જમાડ્યા મેં નાથ. નથી ઘૂંઘટ ટાણ્યો કુટુંબમાં. ગઈ આવી નથી સૈયરોની સાથ. મારા નાવલિયા નહીં જવા દઉં યુદ્ધ કરવા રે. વલણ એમ અતિશય વલવલે કરે અતિ આક્રંદ. સુધનવા કહે સુંદરી રડવું રાખો બંધ. સિયાવર રામચંદ્ર ભગવાન કી જય. પવન સુત હનુમાન કી જય. દિગેશ્વરી માત કી જય. મારા માત પિતા અને ગુરુદેવ કી જય. જય મુનિ ઋષિ એણી પેરે બોલ્યા સુણ જન્મે જય રાય. વિસ્તારી તુજને સબડાવું પરમ પવિત્ર કથાય. સુધનવા કહે સુંદરી સુણો રડવું રાખવું બંધ. થવા કાળ હશે તે થશે સિદ્ધ કરો આક્રંદ. મારે ને તમારે સંબંધ જેટલો તેટલો લીધો લાવો. રણ સંબંધ પૂરણ થયો તો દેવું પર શું દાવો. મને પણ એવું સપનાવ્યું પડશે મારી કાયા. છે છેલ્લું વહેલું આપણે મળવું કાલે થશું વિદાય.
ધણીનું ધારેલું બને છે આપણી ધારણા ખોટી, રડવાથી નથી રોકાવાનું નહીંતર આશા મોટી. તું કચે મારું નથી બેલી, કોઈ અવનીમાં વિશ્વંભર વિના નથી બેલી, કોઈનું અહીં કે ત્યાંય. જેમ બને તેમ આનંદ માનવો, શા કરવો શોક, શોક દરેથી ન નાશે આનંદથી શોક ફોક. અંધારે અંધારું ન નાશે જો થાય પ્રકાશ, તેમજ આંધી આનંદ માની લેવાથી કલેશ પામે નાશ. આનંદનું ઘર ઉત્તમ સૌથી આનંદે આનંદ, થઈ ગયું મિથ્યા માનવાનું માયાનો ફોગટ ફંડ. તું હું ન હતો તારો, તું ન હતી મારી, કહે કોણ કોને સંગ લાવ્યું, જે જેને જેમ ફાવ્યું તેવું પોતાના કર્મે આવ્યું. એક જ જન્મે ભેળા થયા તેમાં શું તારું ને મારું, સગા છૂટ્યા કે પૂઠે વાળી, કોણ જુએ છે વારું. દેહ છતી પડી હોય ઘરમાં તો પણ ભાવ ન પૂછે, જીવ સામું જોઈ કોઈ ન રડે તો પછી સગાઈ શું છે. ખોડિયાની સગાઈ હોય તો ખોડિયું કોઈ ન બાળે, જો જીવની સગાઈ હોય તો ફરી જીવ સામું ના બળે. થાય કદાબી પ્રેત રૂપે આવી ધૂળી બોલે, તો તે જા જા કરી કાઢી મૂકે માર મારે ખરતો લે. જો સુંદરી સગાઈ છે સાની સમજીને કાઢ શોધી, જો ખોડિયાને બાળે છે માટે ખોડિયાના વિરોધી. જીવના વિરોધી હોય નહીં તો જીવને નો હાંકી કાઢે, કોઈ કોઈનું સગું નથી મીઠ્યા મૂંઢ બરાડે. તું નથી મારી હું નથી તારો સપનાવન સંસાર, માટે કાંઈ કલેશ ન કરતીઓ સતી સાધવી નાર. યુદ્ધ વિના નથી રહેવાનો પડશે વેઠવું દુઃખ, રણમાં ન જાઉં ને બેસી રહું તો લાજે મારી જનેતાની કુખ. મરી મારા બંધુ લાજે લાજે હંસો ધ્વજ મારો બાપ, યુદ્ધે ગયા વણું રહું તો બ્રહ્મ હત્યાનું પાપ. ખાલી ખોટો કરે ભવાડો જગતને જણાવે નારી, એમાં કહેવાય નહીં સારું ફજેતી મારી ને તારી. મારા સાત સૌદર જાણે જાણે સઘળું જગત, કેસે કે વશ છે નારીને સાનો સુધનવા ભક્ત. માટે મનવાળો માનુની સીધ ડંસાવો દંત, અત્યારથી એમ જાણો કે ગત થયો મુજ કંથ. કંથ રડે કામીને સા સારું તે સમજાવ સાર, કામિની જો જીવતી હોય તો થાક મારો પરિવાર. વળી કરતે સેવા મારી રાંધી પીરસતે મને, બીજી મળશે કેવી નીકળશે એમ પીડા સૌને. પ્રેમદાર રડે પતિને તે પોતાના સુખ માત, અરે રે મારો વૈભવ ગયો પ્રથમ એવું ચાટ. માથા ઉપર હોય દેવું તો અબડા રડે એમ, જીવતા હોત તો કરત નિવારણ હવે આ વર્ષે કેમ. નિર્ધન હોત તો આમ રડે મરણ ક્રિયા કરું ક્યાંથી, છૈયા છોકરા પેટે પડ્યા તે ખવડાવી શામાંથી. કદાપી ધન મેળવી મરે તો તેને રડે એમ, જાજુ જીવીને રડત જાજુ ભોગવત ભાવે તેમ. એવા ગમે તે કારણ વિના રડતું નથી જન કોઈ, વિવેકથી વિચારમાં આવે સ્વાર્થ સદ પણ હોય. હું નથી તારો તું નથી મારી કોઈ કોઈનું ન થાય, જો કોઈ થતું હોત તો કેમ જોડે નવ જાય. જો કદી જોડે જવાય નહીં તો આનંદ તજવો જોઈએ, વર્ષે બે વર્ષે આનંદ માને રમે જમે સૌ કોઈએ. મુવેલું જન મુવા ગમે જીવતું જીવતા ગતે, આનંદીથી રેટ એવો સમજો શાસ્ત્રના મતે. એમ સુંદરી સમજાવી એવી રહી પર રાત,
સુધનવાએ દંત ધાવન કીધું કામથી સાથ. પછી ઉષ્ણોદકે સ્નાન કીધું પછી નિત્ય કર્મ સંધ્યા ગાયત્રીની સમાધિ લઈ સાચવ્યો ધર્મ. પરવાર્તા પોરડાળો ચડી ગયો પાવન, સુધનવાએ વિપ્ર જમાડી પોતે કર્યું ભોજન. એવે સમય સાસો દરવઈ સૌ સેનાય, જમી પરવારી આયુધ બાંધી નગરની બહાર જાય. તે સામે હંસધ્વજ રાજા સૌથી પરવાર્યો પહેલો, દરવાજા બાર ખુરશી નાખી જઈને બેઠો વહેલો. રાતા નિશાન પોરાવ્યા છે પથરાવ્યા છે બિશાના, શંખને લેખે બે પ્રધાન આવી બેઠા છે મસ્તાના. એક જ મોટો ચૂલો કરાવી તેમાં કરાવ્યો તાપ, તે ઉપર કઢાઈ તેલ તળિયું કળતી કરી આપ. જે જને આવે તે જન જુએ થર થર કંપે કાય, અરે રે આ તેલમાં તળાતા વેદના કેમ વેઠાય. એ રીતે જોઈને સૌ ત્રાસે કંઈક વેલા વેલા, તે પાછા જઈ હેતસ્વીને તેડી લાવે વેલા. એ રીતે અડધા પરદીનમાં આવી રહ્યું સૌ કોઈ, સુધનવા આવ્યા નથી તે પ્રધાન રહ્યો છે જોઈ. તે સમય અડધો પર થયો તો ઉઠ્યા હરિદાસ, ભોજન કરી મુખ પખાણી લઈ લીધો મુખવાસ. પછી તો યુદ્ધ જુવા થવા લગ્યો તૈયાર, ઊભા થઈને પહેરી લીધા પોતાના શણગાર. રૂપ ગોરો કેડે કંદેરો તારો મોતીનો માથે, કડા સાંકડા વેંડ વીટી બાંધ્યા બજુ બંધ હાથે. નોન નાજુક ઘરેણો ચપળ જેની ચાલ, પ્રથમ પેલી કચ્છી પીડી પછી પહેર્યો સુરવાલ. કમર પટો કવચ બખ્તર અંગ ગણી ઉલટ, કાનમાં કુંડલ હાર મોતીનો જરી જમો મુંગટ. ચરણામાં ઉપાન પહેર્યા પટકેથી કડી બાંધે, બાણનો ભાથો ને ધનુષ તે ભેરવા ડાબી ખાંદે. ખપવા ખંજર ત્રિશૂળી દુ જમૈયાને કટાર, ફરસી ભાલો કરવત કુવાડા તર્ક સ્થિર તલવાર. બાંધી બુકાની ઉંમર નાની આખડી મોટી મોટી, ચક્ષુરાતા ચોડ ચડકે ન મળે ખામણ ખોટી. ભમ્મર ખૂબ જ ખેંચાયેલી સાથે અતિ વિકરાળ, તત્પર થઈ કહ્યું તાળીને ઓ સતી જય જય ગોપાલ. વલણ જય જય ગોપાલ છે મારા જાવું ચૂરણ સંગ્રામ. એમ કહેતા વલ્લભ વધે ગળગળ થયો તે ઠામ. સિયાવર રામચંદ્ર ભગવાન કી જય, પવન સુત હનુમાન કી જય, બોલો અગ્નિ દેવ કી જય. જય મુનિ ઋષિ એણી પેર બોલ્યા સુણ જન્મે જઈ રહ્યો, વિસ્તારી તુજને સંભળાવું સુધનવાની કથાયો. સુધનવાએ ગળગળ થઈને કહ્યા જય જય ગોપાળ, એટલે સૌંદર્યવતી નારીને પડી પેટમાં ફાળ. જાણ્યું કે જીવશે નહીં સ્વામી ઉદાસી પામી નારી, પતિનો જય પાલવ જાલ્યો અરજ સાંભળો મારી. મફત છું માનુની નો ચાલે યુદ્ધે જવા થયા તૈયાર, તો મુજને મળીને પધારો ઓ મારા ભરથાર. છેવટ નવા પ્રેમ પ્રગટ્યો આટલું વચન પાળો, થનારું હશે તે થશે પ્રેમની પીડા ટાળો. માગી માગી માગું તમ પાસે સાસુડીના સંતાન, પૂર્ણ વિકાર વપુમાં છે વ્યાપ્યો માટે દોરું તુદાન. સુધનવા કહે શું બોલી રણયુદ્ધ જતા નારી, સમય વણ વધીએ તે છૂટી પડે નિરાધાર. સમા વિના બોલે તે હારે સમા વિના નહીં ખોટું, રોકાવું ને વેળાવી તે તો થઈ જાય પડે દુઃખ મોટું.
સ્વામીને જીવતો તાકો તો મમ્મત મૂકી દેવો, તારુણી મમ પિતાને તું જાણે છે મમ્મતી કેવો. તેલ તણી કડા ઉકળાવી બેઠા છે દરવાજે, વેળાવીતાને ત્યાં જાઉં તો તેલમાં તળે આજે. માનુની જાણતી નથી એવું જીવતા હશે તો મળશે, જાણે છે કે મોડા જશે તો તેલ કડામાં તળશે. જાણી જોઈ પતિ તણો તું જીવ લેવો કેમ ધારે, ઉશ્કેરી મોકલવો જોઈ વિઘ્નથી ઉગરે. વેળા વીતી છે કર્મે કંઠરું જાગ્યું, રજની રામા બોલી નહીં ને આગેલી શું માગ્યું. બેલ પાલવડો મમતયાવડો કદી કાળે ન કરીએ, તારુણી કહે કેમ મૂકી બેઠી છું મદદરીએ. વહેલા જાશો તો તેલથી બચી શત્રુ હાથે મરશો, મોડા જાશો તો તાતને હાથે પણ નહીં ઉગરશો. નિશ્ચય મુજને એમ થયું છે ઉતરશે શણગારો, માઠા સુકન મારા સાજા નહીં કંઈ ફેરફાર. આમે મરવું મરવાનું મુજ કંથ, હર પ્રકારે પિયુજી મારા આવી રહ્યો છે અંત. તો સારું ડરવું સ્વામી અબળાનું ઉઠારો, નહીં તો લાગશે બાળ હત્યા સમજી પાપ નિવારો. મુજ મનીચ્છા પૂરણ કરો પામશો વૈકુંઠામાં, શાંતિ રાખી બેસો જરા નો લ્યો પ્રિયાનો ત્રાસો. વળી મારો દે તજીને આપીશું હત્યાય, કયા મારી પાડું નહીં તો સુકૃત સાફો થાય. એટલે સુધનમાં એમ બોલ્યો આ નહીં માનુષ્ય ધર્મ, દિવસે ઋતુ દાન દેવું પશુ પક્ષીનું કર્મ. સૌંદર્યવતી સતી એમ બોલી ઓ મારા ભરથાર, 1 વર્ષનું મમ તપ મૂકું વરસાવું ધુમર. પછી બાદ ને દિવસ નો ઓરે મારા નાથ, કહ્યું મારું કબૂલ કરું જોડું તમને હાથ. સુધનવા કહે કામિની મને રૂએ નહીં તુજ વાત, તારું બાલ્યું પાડવા રવતો ક્રોધ કરે મુજતાત. તવ અબળાએ જીવા કાઢી દંતમાં દબાવી, સુધનવા ઋતુ દઉં છું વિપરીત વેળાવી. એમ કહીને વસ્ત્ર ઉતાર્યા અબળાએ જીવ મેલી, ડુમ્મર વરસાવી નરનારી પ્રેમે રમ્યા રંગ લેલી. પોર દિવસ પૂરણ થયો સંકટ આવ્યું ભારી, સુધનવાએ વસ્ત્ર પહેર્યા ચાલ્યો આયુધધારી. છડીદારને આજ્ઞા આપી રથ મારો લાવો, તવ સારથી રથ જોડી આવ્યો સુકન માઠો કહાવ્યો. જેવો સુદનમાં બારણે નીકળ્યો તેવો જ કકર્યો કાગ, દ્વારને ઉમરે ચરણને તાળો ઉતર્યો નાગ. તવ સુદનવાએ વિચાર્યું નિશ્ચય થવાનો કાળ, જાણ્યું જને તાને મળી આવું ધારી ચાલ્યો ભૂપાળ. પોતાની માતાના મેલમાં ચાલ્યો જઈને લાગ્યો ચરણ, તે વેળા માતાને ભાસ્યું આ સૂત પામે મરણ. માએ કરજાલ્યો દીકરાનો એવે આવી ભગીની, સૌના મનમાં મરણ ભાસ્યું અંતર ઉઠ્યો અગ્નિ. માતા કહે ઓ દીકરા મારા મુજને લાગ્યું એમ, આજે જો યુદ્ધ જાશો તો નહીં રહો કુશળ ક્ષેમ. માટે તને નહીં જવા દઉં ઘરમાં બેસો તન, લોચન મારું લાગ્યું ફરકવા માઠા થયા સુકન. ભગીની કગ્નિ ઉઠ્યો મુજવમાંથી છે, ઓરે વીરા મડા સરખું મુખડું તારું દિશે. માટે બેસી રહો ભુવનમાં હું નહીં જવા દઉં, તાત તણો ઠપકાવે તે શીશે ચડાવી લઉં. માતા કહ્યું તાત તારાને જવાબની દેનારી, તારા માટે ક્રોધ કરીને છો નાખે મને મારી. અમે માં દીકરી બેવ મરશું તે પછી બીજું થાય, ચિંતા તું કાંઈ નવો ધરતો જો જાય તો પડકાયો. સુધનવા કહે માતા મારી રણે ચડ્યો કેમ રહેવું, મારા તાતે દવાઈ દીધી તેમને શું સામું કહેવું. 4 ભાઈ ચડ્યા છે પેલા તેમણે સી કરી ચોરી, તેમને ન રોક્યા મને રોકો છો મૂકી દો શિરજોરી.
તાટતણું શું વચન લોપું લોપે તે સુત કેવો, નાસ્તિક પ્રાણી જાણવો ને વળી દીકરી જેવો. નર થઈને નારી સરખો જગમાં હું ગણાવું, માટે મરવું તેમાં ન ડરવું, રણયુદ્ધ વિશે જાવું. માતા જીવ નહીં કરવાર્યું ધાર્યું દે જાવા, ન જાવ તો તાતચી કકડે પાછળ થાય પસ્તાવા. માત પિતાનું વચન લોપે તે જન પાપી પ્રાણી, એવા પુત્રના વચન સુણી સુખવંતી વધીવાણી. મા બાપનું બોલ્યું લંગે તે પર ઈશ્વર કાપે, તો દીકરા જવાનું ના કહું છું તે વચન કેમ લોપે. સુધનવા કહે સુણો માતા ન્યાય નીતિ સમજાવું, માતા પિતાનું વચન વિરોધી તેમાં કોને વસ્તાવું. માતા કહે એમ બનો તો તેનું કરવું કેમ, સુધનવા કહે સમજાવું તમને સાચું માનજો એમ. ઘણું કરીને માતાનું બોલ્યું પુત્રીએ પાડવું ઘટે, પુત્રે પાડવું પિતાજીનું કહ્યું છે શાસ્ત્રના વટે. તો માતા બોલતી બંધ પડી સૂતે સમજાવ્યું કેવું, ઓ દીકરા તારો નાશ થવાનો યુદ્ધે જવા નહીં દેવું. બોલો યુદ્ધે જવા નહીં દેવું ઓ રે મારા બાળ, વલ્લભ વદેવું કહી રડતી એ તત્કાળ સિયાવર રામચંદ્ર ભગવાન કી જય, પવન સુત હનુમાન કી જય, મા ધરતી માતાની જય. બોલ્યા જય મુનિ મુખ વાણી, તું તો સાંભળ પુણ્યવંત પ્રાણી. સુખવંતી રડવા લાગી, મારે રાહુની દશા જાગી. એવે શું થયું નગરની બાર, સૌ સેના મળી તે વાર. શંખ લેખે કર્યો તપાસ, દળમાં ફરી જોયું ચોપાસ. દીઠું સર્વે સગુ સેનાય, એક નો દીઠો સુધનવાય. નથી રાય નો મોટો સૂત, થયા પ્રધાન આકડા ભૂત. શંખ લેખે કર્યો વિચાર, ઠીક લાગ આવ્યો છે આવારો. એવે રેતો તો મગરૂબી રાખી, આજ કસુરે આવી છે આખી. આણી સંગે રેતો તો રોશે, આવેલો લાગ તે કોણ ખોશે. એમ કહીને બેઉ પ્રધાન, ગયા રાઈ કને મસ્તાન. પૂછ્યું હંસો ધ્વજે શુભમતી, કહો કોણ આવ્યો નથી. તો પ્રધાન ક્રોધે ભર્યા, મોટે ઘાટેથી બેઉ ચર્યા. અમે તપાસ કીધો રાય, થયો તમારા ઘરમાં અન્યાય. નથી આવ્યો સુધનવાયો, એનો ઇન્સાફ કેવો થાયો.